તમારા હાટું થઈને મેં સરપ્રાઈઝ રાખ્યું હતું પણ સાહેબે જો સરપ્રાઈઝ ખોલી દીધું. તો હું અત્યારથી નાઈ નીકળે કેમ છે મામા દમ નીકળે કેમ અત્યારની સુગંધ આવે એમ. ખાધા વગર તો હાલવાનું જ નથી, પેટને તો ભાડું દેવું જ પડશે. તો આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું ને આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ને અમારા દિવસની શરૂઆત આજે છે ને રાતના 3 વાગે થઈ. 3 વાગ્યાના અમે છે ને આમનામ છીએ. લાઈટ વહી ગઈ હતી, પાછી આવી ગઈ અને રસોડામાં એટલું પાણી પડે છે કે વાત પૂછોમાં. અત્યારમાં 1 કલાકથી અમે છે ને સાહેબને હું બે હેરાન થતા હતા. રસોડું સાફ કર્યું બધુંય અને પછી જો અહીંયા પ્લાસ્ટિક માર્યું સાહેબે. અત્યારે તમને દેખાય કે પાણી ક્યાં પડે એ જોઈ લો. અત્યારે આખામાં પાણી કરતું તો હવે એક જગ્યાએ ભેગું થાય. હા, અત્યારે મહા મુસીબત કેમ કે આમાં ખીલી લાગતી નથી. આ સિમેન્ટની પ્લેટું છે ને એટલે જ્યાં જ્યાં લાકડાની ફ્રેમ આવી ને એમાં ખીલી મારીને અટકાવ્યું છે અત્યારે તો. કે ભગવાન કરે ને આ 2 દી જે આ વાવાઝોડાની આગાહી છે ને 2 દી નીકળી જાય અને પાણી ન પડે, એક જ જગ્યાએ પડે. તો અત્યારે પૂરતું તો આવી રીતના પ્લાસ્ટિક મારીને ટેકાવ્યું કે અમારા 2 દી જેમ તેમ કરીને નીકળી જાય. પછી કારીગર આવશે ને પછી તો ઉપરની જે રસોડાની છત છે ને એ અમે રિપેર કરાવી લેવું. પછી તો કોઈ ટેન્શન નથી કેમ કે રસોડાની ઉપર જે રસોડું છે ને એનું છાપરું તૂટી ગયું છે એટલે એમાંથી પાણી ઉપર આવે ને ઉપરથી સીધું પાછું આ રસોડામાં આવે. નહીંતર ગયા વર્ષે અમે ઉપરનું તો સમારકામ બધુંય કરાવી લીધું હતું એટલે રૂમમાં તો ક્યાંય એક ટીપું પાણી નથી આવતું. પણ મેન અત્યારે તકલીફ છે રસોડાની. અને કાલ 1 વાગ્યાનો નોન સ્ટોપ વરસાદ આવે છે. આખી રાત એવો વરસાદ હતો, વાવાઝોડું, વીજળી, ગાજવો, વીજવો. એટલે વરસાદના હિસાબે વરસાદ પાણી તો આપણે રોકી ન શકીએ, પાણી તો ગમે ત્યાં જગ્યા કરી લે. એટલે રાતના 3 વાગ્યાના હું સાહેબ બે હેરાન થઈએ અને અમે ઉઠી જાય એટલે ધારાને તો તમને ખબર જ છે કે જાગવાનું જોઈ કા. અત્યારે લાઈટ નથી, 6 વાગ્યાની પાછી વહી ગઈ. 3 વાગે વહી ગઈ હતી, પાછી કલાક પછી આવી ગઈ ને વળી પાછી વહી ગઈ. હવે આવે ત્યાં સાચી. તો હાલો, આ તો અમારા આજનું અપડેટ ને. તમારા ગામમાં કેવું વાવાઝોડું વરસાદ ને છે? અમારે દરિયાપટ્ટી આવી જાય ને સોમનાથ ને પોરબંદર ને કા આવે એટલે અમને થોડુંક એનું અસર બતાવે, થોડીક નહીં વધારે બતાવે. તો હાલો ચેનલમાં આવ્યા તો ચા પીવા આવી જાવ. ચા મૂકી છે 3 વાગ્યાના આમ હેરાન થાય તો હવે તો એમ થાય કે નાઈ ધોઈને મસ્ત મસાલાવાળી ચા પીએ તો કંઈક માઇન્ડ ફ્રેશ થાય. કેમ કે રાતના તો ગાંડા થઈ ગયા. અને રાતના હું તમને મારી પાસે કાલ રોંઢાનું ક્લિપ છે હું તમારી હારે શેર કરી કે કેવું પાણી પડતું હતું. એ હું તમારી હારે હમણાં શેર કરી, તમે જોઈ લેજો. પછી મને કહેજો કે અમારા રસોડાની હાલત કેવી હતી. હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમારા ગામમાં વરસાદ કેવો છે અને વાવાઝોડાની અસર કેવી છે. વાવાઝોડાનું નામ શું છે? બીપોરજોય. આ બીપોરજોય નામ એવું છે ને કે બોલવામાં આપણે કન્ફ્યુઝન થાય. તો હવે આ વાતાવરણમાં તો થાય જ ને, ભગવાને કન્ફ્યુઝન થઈ ગયા. ચાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, વરસાદ જોરદાર આવે છે ને રસોડામાં પાણી પડવાનું ચાલુ થઈ ગયું. જો અહીંયાથી બધેથી પાણી પડે છે, અહીંયાથી પાણી આવે છે. અત્યારે જ્યાં પ્લાસ્ટિક બાંધેલું છે અહીંથી પાણી આવે છે. જો સીધું અહીંયા થઈ અને નીચે પાણીની ધાર થઈ છે ને લાઇટે નથી અત્યારે. તો અત્યારે તો જો આ અત્યારે રાખ્યા છે ટોપડી તપેલા કે ક્યાંય બીજે નુકસાન ન કરે. લાઇટ નથી અને સાહેબે નથી, દુકાને છે. ટાઈમ અત્યારે છે ને 7 વાગ્યાનો થયો. 7 વાગ્યા હું તમને બતાવું. 6:30 છે, 7 જ વાગ્યા. જો 7 વાગ્યા છે, લાઇટ છે નહીં અને વરસાદે એવો જમાવટ કરી છે. જો પવન સાથે વરસાદ છે જોરદાર, સતત ચાલુ જ છે. પૂરો જ નથી વરસાદ ને 1 વાગ્યાનો આમનામ ચાલુ છે. જો બારોબાર કંઈક આવો માહોલ છે વરસાદનો. કાળા ડિબાંગ વાદળ છે અને જોરદાર વરસાદ આવે. જો અને ધારા છે ને લાઇટ નથી તો ગીતાબેનની ઘરે છે અને હું એકલી છું ઘરે. તો બસ હમણાં સાહેબ આવે દુકાનેથી, ફોન કર્યો વરસાદ રહી એટલે. તો હાલો, તમારે કેવો વરસાદ છે કહેજો. જો હાલો, જો માનવનો ફોન આવ્યો, તિરુપતિથી આવી ગયો. અંજુ પૂછે તિરુપતિના કઈ વિડીયો શેર થાય એમ હોય તો મોકલો. હા તો બરાબર જ છે ને. માનવ આજ 15 દિવસે આવ્યો પાછો અમદાવાદમાં. 15 દી પહેલા ગયો તો તિરુપતિ. હું તમારા હાટું થઈને મેં સરપ્રાઈઝ રાખ્યું હતું પણ સાહેબે જો સરપ્રાઈઝ ખોલી દીધું.
કેમ કે અમુક વિડીયો તમારે શેર કરવાની હતી હું તિરુપતિ બાલાજીના ઘરે બેઠા તમને નજારો દેખાડત. હવે હાલો સરપ્રાઈઝ તો રહ્યું નથી પણ હું માનવ જ્યારે ફ્રી થાય અને વિડીયો મોકલશે ને તો તમારી એ જરૂરથી શેર કરે. હવે અત્યારે માનવ એને વાત કરી લો કેમ કે કાલ રાતના તો ટ્રેનમાં હતો અને અમારે વરસાદ હતો એટલે વાત નહોતી થઈ અને ઘરની હાલત જો કેવી છે રેડ ભફેડ પડ્યું. હું અત્યારમાં ફોનમાં વાત કરવા બેસી ગઈ જો માનવ ફોન ચાલુ છે. કાલે વાત કરી લો પછી મળ્યા. હા ભાઈ હાલે છે અત્યારે પ્લાસ્ટિક મારીએ બારીઓમાં બરાબર. પાણી ન આવે જાય દરવાજામાં મારવાનું છે ને લેવા જવું પડતો એકમાં નહીં અને પવન જો હા હા આ પવન નહીં સાથે જ થયો વરસાદ આવે ને એ ન ડરે પણ જે આ ભેગો પવન છે ને એ હેરાન કરે છે. હવે હાલો આ બધા કામ પતાવી લઈએ. હાલો રેડી. એક બાજુ તો લાગી ગયો મયંકનો ખોળ. હવ આપણે વરસાદ રહી પછી એ જ કરવાનું હોય ને. તમારે પાણી આમ આવતું હોય છે. અરે અમારે તો આખો રસોડામાં પડે ભાઈ. એટલે પણ પવન છે તો એ ન રહી ને બધા રિપેરિંગમાં. તમારે હવે શું કરવાનું છે તારા બેન? જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એ જયેશ કાકા ભેગું નથી જવું. હાલો હવે થોડીક વધારે નીંદર નથી થઈ ગઈ એવું નથી લાગતું તમારે? હાલે આ ભેગી આવેલી મંદિરે નીંદર વધારે કરી ઉજાગરો હું ટાઢોળું હતું ને તે મજા હતી ભાઈ. તો હું અત્યારથી નાઈને નીકળે કેમ છે મામા દેવ આવે એમ મામા દેવ નીકળે કેમ અત્યારની સુગંધ આવે એમ ધરાર ગઈ જો ભેગી. હાલો તો હવે વાયરના કામ તો થઈ ગયા. અમારે ઘરમાં હજી ઊંઘવારી રાશી કાઢવાનું થઈ ગયા. હાલો હવે તારાબેન તો ગીતાબેનની જે રચવાણા હવે અહીંથી બધું ઉપાડું. તાલપત્રી જોઈએ નહીં બરોબર. તાલપત્રી વરસાદ રહી ગયો ને તો તમે નાઈ લ્યો પેલા. હજી એક બોર્ડની ગયું કાપી નાખી હજુ પણ નથી ખોડ પડી તો ઉતાર લ્યો. મને ક્યાં વાંધો છે. હાલો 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 તો હવે છે ને જે બહારના કામ છે ને બધા પતાવી લઈએ ને પછી મળીએ. જય શ્રી કૃષ્ણ. તારા નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ ને રમકડાથી રમે અને લાઈટ છે નહીં વરસાદ નહીં પવન ગાજે અને પવન જો એવો હુહવાટિયું નાખે ને એટલે ધારા કહ્યું નહીં કે વરસાદ ગાજે મમ્મી વરસાદ ગાજે ને રેડા તો ચાલુ જ છે હો વરસાદને એમાં તો પૂરો જ નથી. 2 મિનિટનો બ્રેક આપે ને વળી પાછો જે એવો રેડો આવી જાય ને મોટોથી કે પાણી પાણી કરી નાખે. તો હાલો 11:30 વાગ્યા તો બપોરની રસોઈ માંડું. લાઇટ છે નહીં તે હું અહીંયા બેઠી હતી ધારા રમતી હતી અને સાહેબ ભાઈ ગયા દુકાને. તો હાલો થોડીક વાર હજી અહીં બેહું પછી મોડેકથી રસોઈ કરું કાધારા. કેમ કે એમાં તો હાલશે નહીં વરસાદ આવશે કે વાવાઝોડું આવશે કે લાઇટ નહીં હોય કે હશે કે ખાધા વગર તો હાલવાનું જ નથી. પેટને તો ભાડું દેવું જ પડશે. તો હાલો હવે રસોઈ કરી હાલો પછી મળીએ. ટાઈમ થયો છે 5:30નો અને હું તારા બે તૈયાર થઈને બેઠા છે અને રાહ જોઈને બેઠા છે કે વરસાદ રહે તો બજારમાં જઈએ કેમ કે શાકભાજી લેવાનું છે. શાકભાજીમાં કંઈ નથી અને હજી 2 દિવસની આગાહી કહે તો બપોરે તો છે ને ગિરનારી ખીચડી કરીને ખાઈ લીધી હતી. ક્યાં તારા ખાઈ લીધી તમે? તારાને તો બહુ ખાઈ લીધી હો. અને પછી એવા થાક્યા હતા ને આજે આખી રાતનો ઉજાગરો હતો ને તો બપોરે જમીન સૂઈ ગયા તો સીધા 5 વાગ્યા. ધારા તો બસ હમણાં 10 મિનિટ પહેલાં જ ઉઠી. હજી નીંદર આવે ધારાને પણ મારે બજારમાં કામ છે અને એક સંબંધીને ઘરે જવાનું છે તો છૂટકા વગરની વાત છે કે જવું પડે એમ જ છે. મેં ધારાને અહીંયા મૂકીને કેની પાસે જવું એટલે હું ધારાને ભેગી લઈ જાઉં. પણ જો જેવા હાલતા થયા સાહેબને ફોન કર્યો સાહેબે આવી ગયા જો અને વરસાદ ચાલુ થયો. હવે આ વરસાદ રહે ને તો જઈએ. હવે તો છટા રહી ગયા નીકળવું તો બસ જો તાળા મારીને 5 મિનિટ ત્યાં બેઠી તાળું મારી દીધું હતું અને હાલતા છે ને તો વરસાદ આવ્યો ફરી પાછા બેસી ગયા. કેમ કે ઘરે ને ઘરે છે તો બેસી જાય બહાર નીકળીએ ને વરસાદ વધારે આવે ને પછી પલળવું ને હેરાન થવું એના કરતાં તો મેં કીધું આપણે ઘડીક વાર બેસી જ જાય. તો હાલો હવે આંબાવાડીનું કામ છે થોડુંક એ પતાવી આવું જઈ આવું ને આવીને પછી મળીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
બાપા સીતારામ. અહીંથી પડી ગયું આ ઝાડવું. કેવડું છે જો ગુલમોહરનું. અહીંયા હતું, અહીંયા. હવે અહીંથી લઈ ગયો ફરી વાર બી ગયું. અહીંયા પડી ગયું લાગે જો. દેખાય. પેટ્રોલ બારવું પ્રદૂષણ કરવું ને એટલે હું એક માણસ એટલું પ્રદૂષણ ઓછું થાય. નક્કી કરો ગોવિંદ કે છનછન્યું ખનખન્યું કા એ ઓલો અંદર કરી ગયું. અંદર ગયો ચેવું ઓલું આવ્યું તગર જે અંદર આવ્યું રૂમ માં શેકી આવ્યું એ ગયા. ફ્રેન્ડ ટાઈમ થયો છે 8:15 લાઈટ નથી, વરસાદે જોરદાર આવે છે. સાહેબ આવ્યા નથી દુકાનેથી અને ધારા જોઈ ચાર્જિંગ બત્તી લઈને બેઠી. ધારા બેન લાઈટ તો અંદર મીણબત્તી ફરી ગઈ. જરા હા અંધારું ફરી ગઈ. ચાલુ છે તો અહીંયા મીણબત્તી રાખી છે, લાઈટ છે નહીં. કાધરા સાહેબ આવ્યા નથી. જો ટાઈમ થયો છે 8:15 તો હાલો હવે ઘડીક વાર બેસીએ ઇન્ડોરે. સાહેબ આવી જાય. હાલો આવતી રહે. પલરી નહીં આવે ને હું તો કહું આ ગાડી તો લઈ લ્યો. આ વરસાદમાં જાઓ તમે. હાલો જો આજ તો હાવ આમ હેરાન થઈ ગયો. આજ આખો દી લાઈટ નહોતી કા લાઈટ વગર ના તો હાવ. કથામાં જાવું કથામાં તાર પપ્પાને તો વરસાદ રહે તો કથામાં જાહે ને. આજે એક જગ્યાએ જવાનું છે કથામાં એટલે હું ધારા તો નથી જ જવાના. આવા વરસાદમાં જવાય બેન? વરસાદ નહીં હોય તો જાગું. હાલો તો હાથ પગ મોટું ધોવ, કપડાં બદલાવો. જાઓ જાઓ લાઈટ વહી ગઈ, બત્તી મૂકતી નથી પડી. તો લાઈટ આવી ગઈ. હવે લાઈટ છે ને તો જલ્દી જલ્દી જમી લઈએ પાછું વહી જાય. તો હાલો જમવા બધા આવી જાઓ. આજે જમવામાં બનાવ્યા છે મેથીના થેપલા. બસ તારે તો ઈ જ કરવાનું હોય ને, બત્તી ઠાર નાખી એને મીણબત્તી કહેવાય. હેપી બર્થડે કઈ તમે કામ યાદ કરાવ્યું જાઓ. તો 10 મિનિટ પછી લાઈટ આવી. હવે ધારાને પાછું હેપી બર્થડે કરવું. હવે બેટાવો હેપી બર્થડે કરી લે. હા બાકસ લેવા ગઈ એને ખબર હોય ક્યાં પડી હોય, મેં જ મૂકી હતી. હાલો બોલજો હો તારા હેપી બર્થડે કરે. 1 મિનિટ ઉભા તો રહ્યો. હેપી બર્થડે હા હવે કરો. ઓલો ધારા લાગતા હતા. હા તારા કેટલી વાર આવે તારો હેપી બર્થડે. નીચે તો બેસી જા બિચારીને. હા આમ ન કરાય. તમે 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 પાસે બેહો સપોર્ટ રહી. જો હેપી બર્થડે થાય. હા તો કેક તો ખાવ હવે. તો તે હેપી બર્થડે કર્યું તો કેક ન હોય? આવો હેપી બર્થડે હોય તો આવો હેપી બર્થડે હોય. એ બાપા હાલો હાલો જમી લઈએ પછી મળીએ.
પસંદ આવી વેડા કરવા જમવા જમવા. ધારાએ તો શરૂઆત કરી દીધી કેમ કે ધારા લાગી છે ખૂબ. ગરમા ગરમ થેપલા, ચા, દહીં, લસણવાળી ચટણી ને ગાંઠિયા અને બારોબાર આવે છે મસ્ત વરસાદ. એમાં ગરમા ગરમ થેપલા, ચા પડી જાય તો ખાવાની મજા જ કંઈક અલગ. તો હાલો જલ્દી ધારા બોલાવે. તો હાલો વાતું નથી કરતી કેમ કે વાતું કરશું ને તો લાઈટ થઈ જાય તો અમારે મીણબત્તીએ ખાવું પડશે. તો કેન્ડલ લાઈટ ડિનર ઉમેરો આવ્યો છે. ચાલો અહીંયા મોટો બધો છે. જો આજે આ વરસાદ આવ્યો ને ક્યાંથી કુંજાણ આવી ગયો. જો નીકળો જો ગયો. હા આવી પિંજરું મૂકી દો હાલો અમારે છે ને આ વરસાદ આવ્યો ને ઉંદેડાનો ત્રાસ બહુ છે એટલે જાત પડી ગયું આંખે ઊભી થઈ ગઈ નહીં તો સીધો રસોડામાં કરી જાય. તો પછી આખી રાત છે ને ખેતર મેદાન ખબર ને આની પેલા એક વખત કેસ જોયું. તો હાલો વાત નથી કરવી જમી લઈએ અને આજનો વિડીયો જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય